અને સ્વાગત છે CNBC બજારમાં અને માર્કેટ માસ્ટર્સમાં પણ તમારું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ અને આજે આપણે માર્કેટ માસ્ટર્સમાં એલિક્સર ઇક્વિટીઝના દીપન મહેતા સાથે વાત કરીશું. દીપન, ઘણું સ્વાગત છે આપનું CNBC બજારમાં. અને ફર્સ્ટ ઓબ્વિયસ ક્વેશ્ચન તો એ જ મારો રહેશે કે જે રીતે આપણે ગ્લોબલ અનસર્ટનિટીઝ જોઈ રહ્યા છે, કઈ રીતે તમે એની ઇફેક્ટ આપણા માર્કેટ્સ પર જોઈ રહ્યા છો, ઇન્ડિયન માર્કેટ્સ પર, અને ગોઈંગ ફોરવર્ડ તમને શું લાગે છે કે જે સેન્ટિમેન્ટ્સ હવે થોડા સુધારતા દેખાઈ રહ્યા છે એ કેટલા સસ્ટેનેબલ છે? Preeti, thank you for calling me on your show. અને માર્કેટ આઈ થિંક ઘણું સારું દેખાઈ રહ્યું છે. અને જે રીતના છેલ્લા એક મહિનાની જે આપણે તેજી જોઈ છે, આઈ થિંક એના પર અગર બિલ્ડ કરી શકે છે તો ઘણું સારું રહેશે. કારણ કે એક લેવલ હતું જ્યારે 200 ડે મૂવિંગ એવરેજ અને 50 ડે મૂવિંગ એવરેજ આખા બ્રિજ થઈ ગયા હતા, તો માર્કેટનું ટેકનિકલ પોઝિશન બહુ જ ખરાબ થઈ ગયું હતું. પણ હવે ઘણો એવો સુધારો લાગે છે. અને અત્યાર સુધીના જેટલા પણ આપણે રિઝલ્ટ જોયા છે એમાં ખાલી એક કે બે એવા હશે રિઝલ્ટ જેને જોઈને આપણે વેચવાનું મન થયું હશે. બાકી ઓન ધ હોલ આઈ થિંક રિઝલ્ટ ઘણા ખરા સારા આવ્યા છે એઝ પર સ્ટ્રીટ એક્સપેક્ટેશન. અને મેનેજમેન્ટ કોમેન્ટ્રી ઘણી સારી છે. અને રિઝલ્ટ પછી લોટ ઓફ સ્ટોક્સની ઉપર આપણે ઉછાળો જોયો છે. સો કીપિંગ દેટ ઇન માઇન્ડ આઈ થિંક અમે ઓપ્ટિમિસ્ટિક છે, પોઝિટિવ છે માર્કેટ પર. ગ્લોબલી ઓલ્સો આઈ થિંક જે રીતના વેચવાલી આવી રહી હતી ડાઉમાં અને નેસ્ડેકમાં હવે એવી ત્યાં ઓછી દેખાઈ રહી છે. અને જે મેઇન કારણ આ મંદીનું હતું, નેગેટિવ સૌથી મહત્વ કારણ હતું ઇન્ફ્લેશન અને ઇન્ટરેસ્ટ રેટ. ત્યાં આગળ થોડી રાહત આપણને જોવા મળી છે. અને છેલ્લા 2-3 દિવસમાં જે ઓઇલ પ્રાઇસીસ જે ઘટ્યા છે, આઈ થિંક દેટ્સ વેરી પોઝિટિવ ફોર ધી ગ્લોબલ ઇકોનોમી. એટલે કદાચ એવું લાગે છે કે મે બી ધ વર્સ્ટ ઇઝ ઓવર અને ધીરે ધીરે આ લેવલ પરથી આપણે નવી તેજી બિલ્ડ કરી શકશું. અત્યાર સુધીના જે પણ નંબર્સ આવ્યા છે, હજી તો જો કે રિઝલ્ટ સિઝનની શરૂઆત છે, પણ આપણે ઘણા બધા આઈટી નંબર્સ આવતા હવે જોઈ લીધા છે, મેજોરિટી ઓફ ધેમ. કઈ રીતના તમે જોઈ રહ્યા છે સો ફાર? તમને શું લાગે છે કે આઈટી સેક્ટરનું પાસેથી તમે જે અપેક્ષા રાખી રહ્યા હતા એનાથી શું તમને એક સારા નંબર્સ લાગી રહ્યા છે, બારિંગ 1 or 2? અને કયા સ્પેસમાં તમને વધારે હવે અપમૂવ જોઈ રહ્યા છો? શું લાર્જ કેપ પર તમે નજર રાખશો કે મિડ સેગમેન્ટમાં પણ તમને એક સારી કંપનીઝમાં અત્યારે રોકાણનું ઓપોર્ચ્યુનિટીઝ બની રહી છે? See, Preeti, સોફ્ટવેરમાં સ્મોલ ઇઝ બ્યુટીફુલ, મિડ કેપ ઇઝ બ્યુટીફુલ. આઈ થિંક દેટ ઇઝ ધ મેઇન મેસેજ. અત્યાર સુધી જે રિઝલ્ટ આવ્યા છે એનાથી આપણે એ જ અનુમાન લગાવી શકીએ છીએ કે નાની કંપની છે તો એની ગ્રોથ રેટ હજી સુધી મેન્ટેન છે. દે આર એબલ ટુ ગ્રો between 3 to 5% ક્વાર્ટર ઓવર ક્વાર્ટર અને 15 to 25% યર ઓન યર હજી ગ્રોથ રેટ ત્યાં આગળ દેખાવા મળે છે. અને લોકોની ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન જનરલી 15-17% હોય છે, એ મેન્ટેન રહે છે. લાર્જ કેપ આઈટીના બેઝ ઇફેક્ટના કારણે દે આર ફાઇન્ડિંગ ધ ગ્રોથ ડિફિકલ્ટ. અને લોકોની ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન 20%ની આસપાસ હોય છે. એટલે ત્યાં આગળ ઓલવેઝ દેર ઇઝ સ્કોપ ફોર compression in operating profit margin as well. એટલે હવે આજથી આઈ થિંક ગોઈંગ ફોરવર્ડ વીલ હેવ ટુ બી વેરી સિલેક્ટિવ ઇન ધ સોફ્ટવેર કંપનીઝ. અને જે કંપનીઓનું જે પોઝિશનિંગ છે માર્કેટમાં, જે કંપનીઓનું અમુક સ્પેસિફિક વર્ટિકલ્સ પર એક્સપોઝર છે, આઈ થિંક એ જ કંપનીઓ પર ફોકસ કરવી જોઈએ. અને જે રન ઓફ ધ મિલ કંપનીઝ છે, જે જનરલી લેગેસી બિઝનેસ કરે છે કે BFSI, રિટેલ અને ટેલિકોમ પર જરા લોકોનું જ્યાં વધારે પડતું લોકોનું એક્સપોઝર છે, ત્યાં આગળ ગ્રોથ રેટ હજી 6-12 મહિના ખરાબ રહેશે. એટલે વી હેવ ટુ બી વેરી સિલેક્ટિવ ઇન ધ કંપનીઝ વિચ વી આર લુકિંગ ફોર. અને આપણે જોયું છે કે દેર ઇઝ અ વાઇડ ડાયવર્જન્સ ઇન ધ પરફોર્મન્સ ઓફ ધ સોફ્ટવેર કંપનીઝ. KPIT છે, પર્સિસ્ટન્ટ સિસ્ટમ્સ છે, કોફોર્જ છે, દે હેવ ઓલ ડિલિવર્ડ વેરી ગુડ નંબર્સ. પણ વિપ્રો છે, HCL ટેક છે, ઇન્ફોસિસ છે, TCS છે, નંબર્સ આર પ્રીટી મચ ફ્લેટ. એટલે આપણે એઝ ઇન્વેસ્ટર્સ થોડું વધારે હોમવર્ક કરવું પડશે કે કઈ સ્ક્રિપ્ટમાં સોફ્ટવેરમાં ઇન્વેસ્ટ કરવું જોઈએ અને કયામાં નહીં કરવું જોઈએ. પણ ઓન ધ હોલ એવું લાગે છે કે કદાચ બીજા 3-4-6 મહિના થોડું સોફ્ટ રહેશે સોફ્ટવેર મિડ કેપ પણ. અને ફ્રેશ ઇન્વેસ્ટમેન્ટ તો મારા હિસાબે કરવું ના જોઈએ. જે ઇન્વેસ્ટમેન્ટ હોય એ કદાચ તમે સાચવીને રાખો, થોડું ચાન્સ મળે થોડા હલકા થઈ જાઓ. અને ઓવરઓલ તમારું જે એક્સપોઝર જે છે it should be neutral to slightly negative. સો અત્યારના ઓફકોર્સ તમે કહ્યું કે ફ્રેશ ઇન્વેસ્ટમેન્ટ્સ તો નહીં કરવું જોઈએ, પણ તમને લાગે છે કે અત્યારે જે વેલ્યુએશન વાઇઝ આપણે જોઈ રહ્યા છે અને આઈટી સેક્ટરમાં આપણે વેલ્યુએશનની ઘણી વખતથી વાત કરી રહ્યા છે, કોઈ એવી ઓપોર્ચ્યુનિટીઝ બની રહી છે કે જ્યાં એક આગળ જતાં ઇન્વેસ્ટ કરવા માટે નજર રાખવી જોઈએ? કોઈ એવા કાઉન્ટર્સ તમારા ધ્યાનમાં?
ત્રણ ચાર કંપનીઓ છે, અમે લોકો એકચ્યુઅલી ટાટા એલેક્સના નંબર્સની રાહ જોઈને ઊભા છે. ઇટ્સ અ બિગ ઇન્વેસ્ટમેન્ટ ફોર અસ એન્ડ વી આર રેકમેન્ડેડ ટુ ક્લાયન્ટ્સ એઝ અ મેજર ઓફ ડિસ્ક્લોઝર. તો અને ઇટ્સ અ હાઈલી આઉટ પરફોર્મિંગ કંપની એ છે. હેપીએસ્ટ માઇન્ડ્સ છે. પછી આપણે આઈ થોટ ધ નંબર્સ વિચ કેમ ફ્રોમ કોફોર્જ, persistent, કેપીઆઈટી were very good. તો આ 5-6 કંપનીઓ પર અમારું જરા ફોકસ છે ઇન ધી સોફ્ટવેર ઇન્ડસ્ટ્રી. બટ બાય એન્ડ લાર્જ આઈ થિંક જે લાર્જ કેપ આઈટી છે, ઓલ ઓફ ધેમ, વિપ્રો, ટીસીએસ, એચસીએલ ટેક, ટેક મહિન્દ્રા, ત્યાં આગળ વ્યૂ નેગેટિવ છે એન્ડ વી આર લુકિંગ ફોર ઓપોર્ચ્યુનિટીઝ ટુ એક્ઝિટ એન્ડ દેટ વુડ બી ધી એડવાઇસ ટુ ઇન્વેસ્ટર્સ ઓલ્સો કે ત્યાં થોડા હલકા થઈ જવું જોઈએ. આપણે ઓફકોર્સ મિડ સેગમેન્ટની આજે વાત કરી રહ્યા છીએ અને આપણે ઓફકોર્સ આઈટી સેક્ટરની વાત કરી, પણ તમને લાગે છે કે એઝ અ હોલ હવે આપણે એક મિડ સેગમેન્ટ તરફ નજર રાખવી જોઈએ, કારણ કે ત્યાં એક રેલી નથી આવીને કદાચ અત્યારના આપણે સિચ્યુએશન જોઈ રહ્યા છીએ કે એક સારી એવી ખરીદી અહીંયા આપણે જોઈ રહ્યા છીએ. શું આ સેગમેન્ટ પર તમે ધ્યાન રાખશો આ વર્ષમાં? કયું સેગમેન્ટ? આઈ ડિડન્ટ ગેટ ઇટ, પ્રીતિ. વિચ સેગમેન્ટ? મિડ અને સોરી? મિડ અને સ્મોલ કેપમાં શું અત્યારે આપણે ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ? ત્યાં શું તમે એક રેલી જોઈ રહ્યા છો આગળ જતા? હા, ઓફકોર્સ. આઈ થિંક આખી જે રેલી થઈ રહી છે મિડ અને સ્મોલ કેપ સ્ટોક્સમાં જ રેલી આવી રહી છે. અને ઇન્ડેક્સ આઈ થિંક એક સ્ટેબલ રેન્જમાં છે, પણ ઘણી બધી કંપનીમાં સારો એવો કરંટ આવી ગયો છે. વી હેવ સીન વેરી ગુડ એપ્રિસિએશન ઓન પરહેપ્સ પોઝિટિવ ન્યૂઝ ફ્લો. કુડ બી સમ ગવર્મેન્ટ પોલિસીઝ, જેમ કે ગુજરાત ગવર્મેન્ટનું જે પોલિસી આવી એના કારણે બધી ગુજરાત બેઝડ પીએસયુઝમાં આપણને તેજી જોવા મળી. પછી જે અમુક જે બેંક્સ છે, મિડ કેપ બેંક છે, એમાં પણ સારા એવા નંબર્સ આવ્યા છે. મિડ કેપ એનબીએફસીના પણ નંબર્સ ઘણા એવા સારા આવ્યા છે. એટલે યસ, આઈ થિંક ગોઈંગ ફોરવર્ડ સ્મોલ મિડ કેપ સ્ટોક્સ ફોકસમાં રહેશે. આપણે આઈટીની વાત કરી, ત્યાં પણ આપણે ફોકસ સ્મોલ મિડ કેપ સ્ટોક્સ પર જ છે. એટલે મારા ખ્યાલથી જે સેક્ટર્સમાં તમને તેજી લાગે છે, સારું પરફોર્મન્સ જોવા મળે છે, ત્યાં આગળ ધારો કે સ્મોલ મિડ કેપ કંપની હોય તો, અને કોર્પોરેટ ગવર્નન્સ સ્ટાન્ડર્ડ સારું હોય, બેલેન્સ શીટ ક્વોલિટી સારી, ઓફકોર્સ દે હેવ ટુ પાસ થ્રુ ઓલ ધ ચેકલિસ્ટ. So I think you will make very good returns in small mid-cap stocks in the market. Large cap ma, because of obviously base effect and other things, returns can be muted. અને જ્યારે પણ પ્રીતિ તેજી થતી હોય માર્કેટમાં, is the small mid-cap stock will generally do much better than the large cap stock. So that is given as a part of history. સિમિલરલી ઘણી બધી આપણે બેંક્સના નંબર્સ આવતા પણ જોયા છે, અને હજી પણ પીએસયુ બેન્કિંગ સેગમેન્ટ લીડ કરી રહ્યું છે પ્રાઇવેટ બેંક્સ કરતાં. કઈ રીતના તમે હવે રોકાણ કરી રહ્યા છો? શું હજી પણ તમે બુલિશ છો પીએસયુ સેગમેન્ટમાં? હજી કેટલી આપણે એમાં અપમૂવ જોઈ શકીએ છીએ, અને કઈ રીતે તમારા ઇન્વેસ્ટમેન્ટ ડિવાઈડ કરશો બિટવીન પીએસયુ, પ્રાઇવેટ અને અધર એનબીએફસીઝમાં? બાય એન્ડ લાર્જ આઈ થિંક બધી જ બેંક્સનું જે રિટર્ન્સ છે, કે જે પરફોર્મન્સ છે, હેઝ કમ વેરી ગુડ. અને યુ કુડ કન્સિડર સ્મોલર પ્રાઇવેટ સેક્ટર બેંક્સ ઓર પીએસયુ બેંક્સ. ત્યાં આગળ એક ટ્રેડિંગ ઓપોર્ચ્યુનિટી છે. આપણે બેંક ઓફ મહારાષ્ટ્રના અમે લોકોએ નંબર્સ જોયા આવે છે. ધ ઓનલી પીએસયુ, આઈ થિંક પરહેપ્સ ધ ફર્સ્ટ પીએસયુ બેંક વિચ કેમ વિથ ફિનાન્શિયલ્સ. ધ નંબર્સ આર એક્સેપ્શનલી ગુડ. અને આઈ થિંક આ જે ક્વાર્ટર છે ને, જૂન ક્વાર્ટર છે, વિલ બી ધ બેસ્ટ એવર ફોર પીએસયુ બેંક. કારણ કે they will have the highest ever net interest income, net interest margin, અને એવી ખાસ પ્રોવિઝનિંગ છે પણ નહીં. દરેક પીએસયુ બેંક્સમાં you will see a very good inflow or income coming from recoveries as well. એટલે મારા ખ્યાલથી આઈ થિંક લાર્જલી જે પ્રાઇવેટ સેક્ટર બેંક્સના જે નંબર્સ છે આવી ગયા છે ને ડિસ્કાઉન્ટ થઈ ગયા છે. બટ યુ કુડ સી અ ટ્રેડિંગ રેલી ઇન પીએસયુ બેંક્સ. પણ આગળ જતા ઓન અ લોંગ ટર્મ બેસિસ આઈ થિંક તમે પીએસયુ બેંક્સમાં હોવ કે પ્રાઇવેટ સેક્ટર બેંક્સમાં હોવ, આગલા 6-12 મહિનામાં એવો બહુ ખાસ ફરક પડશે નહીં. આઈ થિંક દે આર મોર લેસ સિમિલર ટાઈપ ઓફ પ્રોફાઇલ છે રિસ્ક રિટર્નનું. ધારો કે ગ્રોથ રેટ વધારે છે પ્રાઇવેટ સેક્ટર બેંક્સમાં, તો પછી પ્રાઇસ ટુ અર્નિંગ મલ્ટિપલ, પ્રાઇસ ટુ બુક, એટલે જે મલ્ટિપલ ટ્રેડ થાય છે, દેટ ઇઝ મોર એક્સપેન્સિવ. અને પબ્લિક સેક્ટર બેંક છે કે સ્મોલર પ્રાઇવેટ સેક્ટર બેંક છે, ત્યાં ગ્રોથ રેટ્સ આર લોઅર એન્ડ ઇવન ઓલ્સો the valuation multiples are lower. એટલે more or less I think risk return profile is almost similar. Our preference would be for, of course, large cap private sector banks. They are much safer, and you can make them part of the core holding. We can invest big in them. હવે આજે HDFC બેંક જે મર્જર થઈ રહ્યું છે, I think that will be very positive for the combined entity. અને ત્યાં આગળ I think ઘણી બધી uncertainties around the merger will be over and done with. So maybe you could see HDFC Bank coming back into the limelight and taking leadership position. Again, disclosure, Preeti, that we and our clients are invested in HDFC Bank.
સાથે ઓટો સેક્ટર, હવે ઓટો સેક્ટરમાં પણ આપણે સારા એવા નંબર્સ આવતા જોયા છે અને એનો અહીંયા પણ આપણે એક મુવમેન્ટ જોઈ રહ્યા છે. તમને લાગે છે કે હવે જે ટુ વ્હીલરમાં જે પિકઅપ આવવાનું હતું, આપણે જોયું બજાજ ઓટોના બી એક સારા નંબર્સ આવ્યા છે અને વધારે એક રોબસ ગાઈડન્સ પણ આપતા આપણે જોયા છે. કઈ રીતના તમે ઓટો સેગમેન્ટને જોઈ રહ્યા છો અને એમાં કયા વર્ટિકલ્સ પર તમે બુલિશ છો અને એમાં કયા કાઉન્ટર્સ તમને ગમે? Preeti, I was very surprised with Bajaj Auto's numbers. મેં ધાર્યું નતું કે આવા સારા નંબર્સ આવશે. જનરલી અમારો વ્યૂ બજાજ ઓટો, હીરો મોટોકોર્પ, ટીવીએસ મોટર પર થોડો નેગેટિવ રહ્યો છે and we have been focusing more on the four wheelers, be it commercial vehicle like Ashok Leyland or even Maruti, M&M to an extent, અને ટુ વ્હીલરમાં અમારું ફોકસ અને expectations Eicher Motors પર વધારે હતું. But definitely Bajaj Auto came with a very good set of numbers. And જ્યાં જે premiumization trend છે, that certainly is benefiting the company. On the whole, I think it does appear કે rural demand હવે improve થઈ રહ્યું છે. અને because of cyclical reasons, because of various other factors, એવું લાગી રહ્યું છે કે we may see good numbers coming through from across the board in the auto industry. એટલે I would say remain invested, remain overweight. Of course, our preference still remains for four-wheelers. Top pick, usual disclosure, is Maruti and M&M. I think numbers both solid આવ્યા છે. And Maruti especially going in for expansion, focusing on export markets. And જે રીતના એ લોકો market share પાછું regain કરવાની કોશિશ કરે છે through SUVs is very, very impressive and interesting. So that would be our top pick within the auto industry. And within the two-wheeler space, we do definitely have a positive view on Eicher Motors as well. Again, disclosures required over here. જી, અને મારુતિ જે રીતે એક્સપેન્શન કરી રહ્યું છે, દેટ ઇઝ શોઈંગ કે ગ્રાઉન્ડ લેવલ પર કઈ રીતની ડિમાન્ડ છે. અધરવાઇઝ દે વુડન્ટ હેવ ડન ધીસ એક્સપેન્શન એન્ડ વિથ ધ હ્યુજ ઇન્વેસ્ટમેન્ટ્સ. બટ દીપન, જે બીજું એક સેક્ટર છે એફએમસીજી સેક્ટર, ત્યાંથી પણ આપણને સરપ્રાઇઝિંગલી નેસ્લેના એક સારા નંબર્સ આવતા જોવા મળ્યા છે. અને આ સેગમેન્ટથી પણ જે ડિમાન્ડ પરસેની જે આપણને ચિંતા હતી એ અત્યારે નથી દેખાઈ રહી. આગળ જતાં ખબર નથી, કારણ કે આપણે અલ નીનોની પણ વાત કરી રહ્યા છે. પણ કઈ રીતના તમે આ સેગમેન્ટ પર જોઈ રહ્યા છો? આઈટીસી આપણે જોયું કે ઓલ ટાઈમ હાઈ પર જતા ટ્રેડ થતાં આપણે જોયો અને હજી પણ ઇઝ ગોઈંગ સ્ટ્રોંગ. આ સેગમેન્ટ તરફ તમે કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો? See, FMCGમાં નેસ્લેના નંબર્સ ઘણા સારા આવ્યા હતા. I think exceptionally good numbers, I would say. એનું કારણ એ છે કે જે સ્પેસિફિક સેગમેન્ટ્સ અને કેટેગરીઝમાં નેસ્લે છે, ત્યાં સારું એવું અંડર પેનિટ્રેશન છે. There are not mature markets, એટલે ફૂડ છે કે beverages છે, they are still not mature market. But HUL results were a bit soft કારણ કે large volumes, large sales come from mature product categories like soaps, detergents, toothpaste. એટલે FMCGમાં you'll have to be a bit, I would say, selective કે કઈ કેટેગરીઝમાં હજી ગ્રોથ આવી રહ્યું છે, more or less invest in that. So keeping that in mind, એવા કઈ ખાસ અમને આઈડિયાઝ આવતા નથી એફએમસીજીમાં. પણ જે કન્ઝમ્પશન ઓરિએન્ટેડ સ્ટોક્સ છે ત્યાં અમારું વ્યૂ ઘણું ફેવરેબલ છે. અને હવે જે આખું ઇન્ડિયાનું કન્ઝમ્પશન છે it is shifted away from FMCG, like toothpaste, detergents, soaps. It's moved away from that more into other categories: travel, tourism, healthcare, entertainment, apparels, shoe company, even automobiles for that matter, appliances. એટલે જ્યારે આપણે આખું જે કન્ઝમ્પશન થીમ, ઇન્વેસ્ટમેન્ટ થીમને આપણે ઇન્વેસ્ટ કરવા માંગીએ છીએ, there's a lot more choice now than ever before and I wouldn't want to go with FMCG over there. Absolutely. And you mentioned, કે hotels, travel, and I think we are all part of it, boosting these industries because જે રીતે આપણે આફ્ટર કોવિડ બધા જે ટ્રાવેલ કરી રહ્યા છે ને હોલિડેઝ લઈ રહ્યા છે ને આપણે ઇન્ડિયન હોટેલ્સના નંબર્સ આવતા જોયા અને remarkable numbers, like out of the scenario આપણે જોયા છે. કઈ રીતે તમે ઇન્ડિયન હોટેલ્સ અને પ્લસ સ્મોલર લાઈક લેમન ટ્રી કે આ સ્મોલર સ્પેસમાં કઈ રીતના તમે જોઈ રહ્યા છો અને આ સ્પેસ તમને ફોર ઇન્વેસ્ટમેન્ટ કેવી લાગે? No, I think hotel industryના prospect ઘણા સારા છે અને ઘણા વર્ષો પછી we are seeing this kind of revenue, average revenue per room ને occupancy ઘણા વર્ષો પછી હું જોઈ રહ્યો છું. Not just Indian hotel numbers, but if you see Mahindra Holiday numbers both sara આવ્યા છે. I think I've never seen such good numbers coming through from that company as well. And I think all of them, Lemon Tree che, Orient Hotels che, all of them I think should do very well. કારણ કે એક demand supply mismatch છે ઇન્ડિયામાં as far as hotel rooms are concerned. અને જે રીતના ટ્રાવેલ વધી રહ્યું છે, જે રીતના ફોરેન ટુરિસ્ટ આવી રહ્યા છે,
I think next 2-3 quarters, 2-3 years maybe are very good for the hotel industry. Of course, preference is always for large cap, stable company like Indian Hotel. But घना mid cap stocks also may do well. But one should keep in mind that hotel industry થોડી cyclical છે. એટલે અમારું preference would be for larger companies with good quality balance sheets like say Indian Hotels છે કે મહેન્દ્ર હોલિડેઝ છે. લેમન ટ્રીનું હજી performance track record એટલું impressive ખાસ છે નહીં. But there's always a cyclical upswing અને એના કારણે બધી જ હોટેલ કંપનીઝમાં આપણે સારા એવા પરફોર્મન્સ ને રિટર્ન્સ જોઈ શકશું. ઓકે, તો લાર્જ કેપ કંપનીઝ તરફ જોવું જોઈએ, ઇન્ડિયન હોટેલ્સ, મહિન્દ્રા હોલિડેઝ જેવો. અને જ્યારે આપણે ફરીએ છીએ ત્યારે ઓફકોર્સ યુ કેન સ્ટે ઇન એની હોટેલ, બટ ઇન્વેસ્ટમેન્ટ માટે આ સ્પેસ આપણે ચૂઝ કરવી જોઈએ. પણ એ સાથે જ એક બ્રેકનો સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈશું અને પાછા ફરીશું. જોડાયેલા રહેજો અમારી સાથે. બ્રેક પછી આપનું સ્વાગત છે ને આજે આપણે વાતચીત કરી રહ્યા છીએ એલિક્સિર ઇક્વિટીઝના દીપન મહેતા સાથે. દીપન, ધ અધર સેગમેન્ટ જે ઓફકોર્સ સાયક્લિકલ ઇન નેચર છે, પણ એનું જે સાયકલ છે ને જે અપસાઇડ સાયકલ છે એ હજી પણ મેન્ટેન કરી રહ્યું છે, એ છે રિયાલિટી સેક્ટર. હજી પણ અહીંયા આપણે ડિમાન્ડ અને સપ્લાય પર એક બિગ ગેપ જોઈ રહ્યા છે. કઈ રીતના તમે આ સેક્ટરને પસંદ કરશો જો તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો? See, Preeti, I think real estate sector na je 22-23, especially je March quarter numbers આવ્યા છે, they have been superb across the board. Be it macrotech developers છે કે some of the other smaller companies જે પણ એ લોકોની pre-release છે or even actual numbers, they have been exceptionally good. અને કદાચ એકાદ ક્વાર્ટર સુધી આ મોમેન્ટમ હજી સ્ટ્રોંગ રહી શકે છે. But eventually, I think one should factor in કે base effect ના કારણે અને overall volumes may kind of flatten out, little stagnate for a short period of time. So I would be a bit cautious in real estate at this point of time. And no doubt long-term prospects are fantastic. And dharo ke ekad be quarter kharab pan aave to I wouldn't advise selling into real estate. But આ લેવલે to buy fresh મને risk return profile એટલો સારો દેખાતો નથી. કારણ કે જેટલા પણ આપણે સેલ્સ જોઈ રહ્યા છે, થોડું ઘણું કારણ એ પણ છે એક તો પેન્ટ અપ ડિમાન્ડ ઇઝ એક્ટિંગ ઓન ઇટ. બીજું જે ટેક્સ ચેન્જીસના કારણે પણ ઘણા એવા સારા પ્રોપર્ટી સેલ્સ થઈ રહ્યા છે. અને એન્ડ ઓફ ધ ડે આ એક સાયક્લિકલ ઇન્ડસ્ટ્રી છે અને ડેફિનેટલી એક વેરી સ્ટ્રોંગ મલ્ટીયર અપસાયકલ છે. પણ એક અપસાયકલમાં પણ ઓલ્સો યુ કેન હેવ માઇનર ડાઉન સાયકલ્સ. એન્ડ આઈ થિંક દેટ એઝ ઇન્વેસ્ટર્સ આપણે એન્ટિસિપેટ કરવું જોઈએ કે કદાચ 2-3 ક્વાર્ટર એવા સોફ્ટ આવી શકે છે. જે રીતના ઇન્ટરેસ્ટ રેટ વધી રહી છે હોમ લોન્સ પર, એક થોડો એનું નેગેટિવ ઇફેક્ટ જરૂરથી આવશે એઝ ફાર એઝ ન્યૂ સેલ્સ આર કન્સર્ન. અને આપણે એ રિસ્ક ફેક્ટરનું આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને ઇટ્સ નોટ દેટ ધીઝ રિયલ એસ્ટેટ સ્ટોક્સ આર અવેલેબલ એટ વેરી ચીપ વેલ્યુએશન્સ. હવે બધા જ રિયલ એસ્ટેટ સ્ટોક છે દે આર ટ્રેડિંગ મોર લેસ ઇક્વલ ટુ or slightly below their net asset value or the land bank value. એટલે no doubt numbers are good, momentum is good. I would not want to sell the stocks if I'm sitting on profit. But fresh investment, I think, wait for a correction whenever the sector gets slightly difficult because of higher interest rates or any other reason. સાથે જ ફાર્મા એઝ અ સેક્ટર વુડ યુ લુક ઇન્ટુ ઇટ? કારણ કે તમને લાગે છે કે અહીંયા હજી ઓપોર્ચ્યુનિટી છે કે હજી પણ અવોઇડ જ રાખશો? અને ઇફ યસ, કયા વર્ટિકલ્સ તરફ તમે જોશો?
શ્રીપતિ સન ફાર્મા સિવાય જનરલી અમારો વ્યૂ ફાર્માસ્યુટિકલ સેક્ટર્સ પર નેગેટિવ છે કારણ કે જેટલી પણ બધી કંપનીઓ લિસ્ટેડ છે ફાર્મા સ્પેસમાં ધ લાર્જર વન્સ એ લોકોનું ઓલમોસ્ટ 25 to 40% એ લોકોનું રેવન્યુઝ ઓવરસીઝથી આવે છે and that US generic market ko કે European market ko I think there's definitely pressure on pricing over there અને જે આખા જે ડાયનામિક્સ હતા એ ગ્લોબલ માર્કેટ્સના એ ઘણા ચેન્જ થઈ ગયા છે it is not as attractive as before અને ત્યાં જે રીતના એ લોકોને કન્ટિન્યુઅસ સેક્યુલર ગ્રોથ મળી રહી હતી because of new molecules that entire trend has kind of flattened out એટલે થોડો વ્યૂ નેગેટિવ ટુ કોશિયસ છે ફાર્માસ્યુટિકલ સેક્ટર્સ પર બટ યસ વી આર ડેફિનેટલી લુકિંગ એટ મેનકાઇન્ડ ફાર્મા વેરી સિરિયસલી કદાચ લિસ્ટિંગ I don't know what price it will get listed at કદાચ થોડું I mean may list at a premium it may list at a discount પણ it is a stock which we are watching very closely કારણ કે માત્ર એ એક જ કંપની છે apart from of course the MNC pharma companies માત્ર એક જ કંપની છે જે 97% revenues domestic markets માંથી આવે છે and they are very strong brands and they are in the therapies where there is continuous usage of their products એટલે they're in the therapies where continuously patient require to take their pills and their tablets તો આ કંપની પર અમારું ખાસ ઓબ્ઝર્વેશન રહેશે આઈ એમ નોટ એડવોકેટિંગ બાઇંગ મેનકાઇન્ડ ફાર્મા કારણ કે મને એના નંબર્સ જોવા પડશે 1-2 ક્વાર્ટર સુધી પણ આ એક અમુક યુનિક કંપની છે જેને જરૂરથી આપણે ફોકસમાં રાખવી જોઈએ ફાઇનલી તમે કયા એવા સેક્ટર્સ કે સ્ટોક્સ અત્યારના આપણા પોર્ટફોલિયોમાં હોવા જોઈએ ક્યાં તમે ઓપોર્ચ્યુનિટી જોઈ રહ્યા છો જ્યાં ટાઈમ અને વેલ્યુ કરેક્શન થઈ ગયું છે અને કોઈ એવા સેક્ટર્સ તમારા કોઈ એવા સ્ટોક્સ તમારા ધ્યાનમાં જે આપણા પોર્ટફોલિયોમાં અત્યારે આપણે બાય કરી શકીએ કે હોવા જોઈએ કે ધ્યાનમાં રાખવું જોઈએ આગળ જતાં લેવા માટે યુતિ આપણે ઘણા સેક્ટર ડિસ્કસ કર્યા પણ મારો સૌથી ફેવરેટ સેક્ટર તમે કીધું આપણે ડિસ્કશન કર્યું જ નહીં વિચ ઇઝ કેપિટલ ગુડ્સ અને જે રીતના એન્જિનિયરિંગ કન્સ્ટ્રક્શન કંપનીઝ હેવ બીન પરફોર્મિંગ જે રીતના કેપેક્સ સાયકલ વધી રહી છે ગવર્મેન્ટ સ્પેન્ડિંગ વધી રહ્યું છે આઈ થિંક all of the capital goods engineering construction companies they are trading at all time high but there is still scope for these stocks to move up as well બધી જ કંપનીઓ જે પણ અમારા યુનિવર્સમાં છે they have got very strong order book position they are covered for 2-3 years type of sales and હજી પણ નવા orders આવી રહ્યા છે so that is one sector that you should be overweight on of course the largest company again disclosure is Larsen & Toubro it should be part of your core holdings I think એ ઉપરાંત ઘણી બધી કંપનીઓ છે જેમ કે NCC છે ITD Cementation છે I think PSP projects all of them I think doesn't matter all of them are sitting on very good order position and they should give very good numbers at the same time amuk engineering companies પણ છે જેમ કે Siemens છે ABB છે Thermax છે I think they will report very good numbers there could be a trading rally in them as well and જે PSU defense companies છે they are also like a part of capital goods only end of the day the shipbuilding companies છે કે defense PSUs છે I think we'll see good numbers from them also એટલે આખું જે capital goods engineering construction space છે there we are seeing કે earning visibility સારી છે operating profit margins વધવા જોઈએ કારણ કે જે પણ projects આવ્યા છે નવા projects આવ્યા છે they have come at good margins અને ત્યાં આગળ જે input cost છે steel cement copper I think all of them the prices have generally been subdued and demand હજી ઘણી સારી છે so that is one segment that we are looking at very closely and you would like to be a bit overweight on them as well ઓફકોર્સ જે રીતે આપણે જોઈ રહ્યા છીએ કે ઓલ અરાઉન્ડ આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બિલ્ડઅપ જોઈ રહ્યા છીએ અને જે રીતના ડેવલપમેન્ટ જોઈ રહ્યા છીએ ઓફકોર્સ ધીસ સેક્ટર વુડ બી ધ પ્રાઇમ સેક્ટર વિચ વિલ પ્લે અ બિગ રોલ પણ ઓન ધેટ નોટ દીપન ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ અને આપના વેલ્યુએબલ વ્યૂઝ અમારી સાથે શેર કરવા બદલ અને સાથે જ મને આપશો રજા પણ જોડાયેલા રહેજો CNBC બજાર સાથે નમસ્કાર